नहीं, माननीय मुख्यमंत्रीश्रीनु राजीनामु एटले भारतीय जनता पार्टीनी आंतरिक लड़ाईनो एकरार। मने लागे छे के माननीय मुख्यमंत्रीश्रीनु राजीनामु ई सत्ता अने संगठन वच्चे संघर्षनु प्रतिबिंब छे। माननीय मुख्यमंत्रीश्रीनु राजीनामु एटले भारतीय जनता पार्टीनी तमाम मोर्चे निष्फळतानो एकरार छे। रूपाणी सरकार तो रिमोट कंट्रोल थी चालती हती, परंतु मंदी, मोंઘવારી, બેરોજગારી, અત્યાચાર, ભ્રષ્ટાચાર અને કોરોના મહામારી માટે માત્ર અને માત્ર નરેન્દ્રભાઈ અને અમિતભાઈ સીધા જવાબદાર છે। જ્યારે ગુજરાતમાં આરોગ્ય સુવિધાઓ ઊભી કરવાની હતી ત્યારે તાળી અને થાળી વગાડવામાં રૂપાણી સાહેબને વ્યસ્ત રાખનારી ભારતીય જનતા પાર્ટીની સરકારે ગુજરાતમાં અંદાજિત 3 લાખ કરતાં વધુ લોકોને મોતના મોંમાં ધકેલ્યા અને કદાચ એ જ ગુજરાતની જનતાના ગુસ્સાએ માનની મુખ્યમંત્રીશ્રીનો ભોગ લીધો છે। વિતેલા 20 વર્ષમાં ભય, ભ્રમ અને ભ્રષ્ટાચારી રીતરસમોથી સતત સત્તા ટકાવનારી ભારતીય જનતા પાર્ટી દ્વારા આગામી દિવસોમાં ફરીથી જ્ઞાતિવાદ અને કોમવાદથી ભાગલા પડાવવાનું ષડયંત્ર રચાશે એવી મને આશંકા છે। ભારતીય જનતા પાર્ટી ચહેરો બદલો પણ નીતિ રીતિ નહીં, પરિણામે આજ ગાંધી અને સરદારનું ગુજરાત જેને સમગ્ર દેશને આઝાદી અપાવવા માટે નેતૃત્વ પૂરું પાડ્યું હતું ત્યાં મારી નવી પેઢી ગુલામીનો અહેસાસ કરી રહી છે અને આ ગુજરાતની અંદર બીજી આઝાદીની લડાઈ માટે સમાનતા, સદ્ભાવનાના પાયા ઉપર સંવિધાનિક અધિકારોને બચાવવા માટે કોંગ્રેસ પક્ષનું આંદોલન સતત આગળ ધપાવવાનો અમે સંકલ્પ કર્યો છે। આપણે સૌ જાણીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીમાં સત્તાના મદમાં ભાન ભૂલેલા શાસકો સંવેદનહીન બન્યા અને પરિણામે કોરોના મહામારી વચ્ચે સરકાર તાળી થાળી વગાડવામાં વ્યસ્ત રહી અને ગુજરાતના 18,000 ગામડામાં કેટલાય લોકો ક્યાંય એમ્બ્યુલન્સ વગર, ક્યાંય ઓક્સિજન વગર, ક્યાંય દવા કે ડૉક્ટર વગર, ક્યાંય રેમડેસિવિર જેવા જીવનરક્ષક ઇન્જેક્શનો વગર મોતના મોંમાં ધકેલાયા। સમગ્ર ગુજરાતની અંદર મોતનું માતમ છવાયું છે અને હાવડ જેવી વિશ્વ પ્રસિદ્ધ વિશ્વસની યુનિવર્સિટીના સંશોધન મુજબ ગુજરાતમાં અંદાજિત 3 લાખ કરતાં વધુ લોકો કોરોના મહામારીનો ભોગ બન્યા છે। સ્મશાને લાંબી લાઈનો લાગીતી સામાન્ય માણસની અંતિમ વિધિમાં પણ એનું સન્માન જાળવી શકાયું નહીં। સતત સળગતી લાશો વચ્ચે સ્મશાનમાં લોખંડની સગડીઓ પીગળી ગઈ, પણ ભારતીય જનતા પાર્ટીના અહંકારી શાસનનો અંત આવ્યો નહીં ત્યારે સમગ્ર ગુજરાત હવે આ ભારતીય જનતા પાર્ટીની નિષ્ફળતાઓને ઉજાગર કરવા અવાજ ઉઠાવી રહ્યું છે। માનની મુખ્યમંત્રીશ્રી અને માનની પ્રધાનમંત્રીશ્રીને સીધું જવાબદાર ઠેરવી રહ્યું છે ત્યારે ભારતીય જનતા પાર્ટીએ એની નિષ્ફળતાઓને ઢાંકવા માટે માનની વિજયભાઈનો ભોગ લીધો હોય એવું મને લાગે છે। હું સતત કહેતો આવ્યો છું કે રૂપાણી સરકાર રિમોટ કંટ્રોલથી ચાલી રહી છે, અધિકારીઓ આડેધડ નિર્ણય લઈ રહ્યા છે અને એનો ભોગ ગુજરાતની ભલી ભોળી પ્રજા બની, આના માટે વ્યક્તિ નહીં ભારતીય જનતા પાર્ટીની નીતિ અને રીતિ સીધી જવાબદાર છે। ભારતીય જનતા પાર્ટી નિષ્ફળતાઓને ઢાંકવા માટે કદાચ ચહેરો બદલશે, પણ હવે એ નિષ્ફળતાનો નકાબ ચીરાઈ ગયો છે અને એનો આવતા દિવસોમાં ગુજરાત જવાબ આપશે। થેન્ક યુ। કોંગ્રેસ પક્ષ એ માત્ર પાર્ટી નહીં, આંદોલન છે, આઝાદીનું આંદોલન, અને
વીતેલા વર્ષો એના સાક્ષી છે, પદ સતત બદલતા રહી છે, પણ અમારા સૌનો સામૂહિક સંકલ્પ ગુજરાત બચાવો અભિયાનને આગળ ધપાવવાનો છે. માનનીય પ્રદેશ પ્રમુખ શ્રી પાર્ટીના અનિવાર્ય કામોને લઈ નેતૃત્વ સાથે ચર્ચા કરવા ગયા હશે. આવતા દિવસોમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ એ કોરોના ન્યાય યાત્રા અંતર્ગત ગુજરાતના 18,000 ગામડાઓને ખૂંદતા કોરોના મહામારી વચ્ચે જેણે પોતાના સ્વજનો ગુમાવ્યા છે એવા 3 લાખ કરતાં વધુ પરિવારોના ઘરનો દરવાજો ખટખટાવશે, એને સાંભળશે, સમજશે અને એની વેદનાને જનતાની અદાલતમાં વાચા આપવા અમે આગળ ધપવાના છીએ. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આજ ગુજરાતના 18,000 ગામડામાં ગામે ગામ મારી માબેન દીકરીઓ જેને સરકારી દવાખાને સ્વજનને બચાવવા ઘરેણા ગીરવે મૂકવા પડ્યા, ઘરેણા વેચવા પડ્યા, સગાવાલા પાસેથી ઉછીના પાછીના કરીને પણ સ્વજનોને બચાવી શકી નથી, એની આંખમાંથી સતત આંસુ છલકાઈ રહ્યા છે. અને એ ગુજરાતની મારી માબેન દીકરીઓની આંખોમાંથી છલકાતા આંસુ એ ભારતીય જનતા પાર્ટીની અસંવેદનશીલ સરકારને ભરખી જશે. પરેશભાઈ, જે પ્રકારે કેન્દ્રીય સરકારની અંદર જે પ્રકારે મંત્રીમંડળમાં ફેરફાર કરવામાં આવ્યા અને બધા જ્ઞાતિ જાતિના લોકોને એમાં સમાવવામાં આવ્યા, શું લાગે છે ગુજરાતમાં આ પ્રકારની સ્ટ્રેટેજી અપનાવીને 2022 માટેનો રસ્તો સરળ થાય માટેના પ્રયાસ કરવામાં આવી રહ્યા? કોંગ્રેસ પક્ષે પૂજ્ય ગાંધી અને પૂજ્ય સરદારના વિચારોને વરેલી પાર્ટી છે. જ્ઞાતિવાદ અને કોમવાદ મુક્ત ગુજરાતના સંકલ્પ સાથે વીતેલા 25 વર્ષથી કોંગ્રેસ પક્ષના નેતાઓ, આગેવાનો અને કાર્યકર્તાઓ સતત સંવિધાનિક અધિકારોને બચાવવા માટે લડાઈ આગળ ધપાવી રહ્યા છે. ગુજરાત એનું સાક્ષી છે કે કાલ્પનિક ભય ફેલાવી અને સત્તાની ગાદી સુધી પહોંચેલા લોકો સત્તામાં બેઠા પછી સતત સરકારી તંત્રનો દુરુપયોગ કરી ભયના ઓથાર નીચે સામાન્ય માણસના અધિકારોને કચડવાનો પ્રયાસ કરી રહ્યા છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આ ગુજરાત એ ગાંધી અને સરદારનું ગુજરાત છે, આવતા દિવસોમાં સાબિત કરશે.